આપ સૌનું ફરી એકવાર હાર્દિક સ્વાગત કરું છું. કેમ છો વિદ્યાર્થી મિત્રો, મજામાં ને બધા? ઓકે, તો હવે આજે આપણે ચેપ્ટર 9 માહિતીનો ઉપયોગ, જેમાં આવે છે સેશન 2. તો સેશન 2 સ્ટાર્ટ કરતા પહેલા આપણે સેશન 1 ને રીકેપ કરી લઈએ. ઓકે, તો સેશન 1 માં આપણે આપણી સ્વાધ્યાય પોથીમાં ક્વેશ્ચન નંબર 1 2 3 કમ્પ્લીટ કરેલ છે. તો ક્વેશ્ચન નંબર 1 શું હતો? યસ, કોઈ પણ આપણને એક ચિત્ર આપેલું હોય છે જે આકારોનું બનેલું હોય છે, અને એ ચિત્રમાં કયો આકાર કેટલી વાર આવે છે તે આપણે ગણી લખી અને તેમાં મનપસંદ રંગ પૂરવાનો હતો. ઓકે, જેમાં આપણને બે ચિત્રો આપેલા હતા, રાઈટ? તો બધાને યાદ જ હશે કે બંને ચિત્રમાં તમારે રંગ પણ પૂરવાનો હતો. ઓકે, અને આપણે એ કમ્પ્લીટ કરેલ છે. પછી આવે છે ક્વેશ્ચન નંબર 2. તો ક્વેશ્ચન નંબર 2 પણ સેમ જ છે કે આપણને ચિત્ર આપેલું હોય અને એમાંથી આપણે કયો આકાર કેટલી વાર આવે છે એ લખવાનું અને તેમાં મનપસંદ રંગ પૂરવાનો હતો. ઓકે, તો આ રીતે આપણે ક્વેશ્ચન નંબર 1 2 જે સેમ છે બંને કમ્પ્લીટ કરેલ છે. અને ક્વેશ્ચન નંબર 3 હતો, યસ, આપણને નામો આપેલા હતા જેમાં આપણે અક્ષરો ગણી અને આપેલ જે આકાર હતો તેમાં લખવાનું હતું કે કેટલા અક્ષરોનું આ નામ આપેલ છે, અને તેની નીચે પ્રશ્ન પૂછેલા હતા જેના જવાબ આપણે કમ્પ્લીટ કરેલ છે કે બે અક્ષરવાળા કેટલા નામ છે, ત્રણ અક્ષરવાળા કેટલા નામ છે, ચાર અક્ષરવાળા કેટલા નામ છે, આપેલ બધા જ નામોમાં ર કેટલી વાર આવેલ છે, આપેલ બધા જ નામોમાં જ કેટલી વાર આવેલ છે, વગેરે જેવા પ્રશ્નો આપણને પૂછેલા હતા જે આપણે કમ્પ્લીટ કરેલા છે. આ રીતે આપણે સેશન 1 માં ક્વેશ્ચન નંબર 1 2 અને 3 કમ્પ્લીટ કરેલ છે. તો હવે આજે આપણે સેશન 2 માં ક્વેશ્ચન નંબર 4 થી સ્ટાર્ટ કરવાનું છે. તો હવે આપણે ક્વેશ્ચન નંબર 4 જોઈએ. તો ક્વેશ્ચન નંબર 4 છે, ચિત્રના આધારે પ્રશ્નોના જવાબ લખો. યસ, ચિત્રના આધારે પ્રશ્નોના જવાબ લખો. તો તમને લોકોને એક પેજમાં ફ્રૂટો આપેલા છે, એટલે કે ફળ આપેલા છે, અને જેમાં પહેલી હરોળ, બીજી હરોળ, ત્રીજી હરોળ એવી રીતે જુદી જુદી હરોળ આપેલી છે, અને બધામાં જુદા જુદા ફળો આપેલા છે, એટલે કે ફ્રૂટ્સ આપેલા છે. ઓકે, તો આ રીતે એ ફ્રૂટ્સ આપેલા છે, ફર્સ્ટ ઓફ ઓલ એને નિરાતે બધા જોવાના છે. ઓકે, એમાં કેળા, તરબૂચ, સફરજન, નારંગી વગેરે જેવા ફ્રૂટ્સ આપેલા છે, અને પ્રશ્નો પણ પૂછેલા છે કે કયું ફળ બધી હરોળમાં આવે છે. તો તમારે જોવાનું કે કયું એવું ફળ છે કે જે બધી લાઈનમાં આવે છે, હરોળ એટલે લાઈન, કે કયું એવું ફળ છે કે જે બધી લાઈનમાં આવે છે, તો એ આપણે જોવાનું છે. તો આપણે બધી લાઈનમાં જોવાનું કે કયું ફળ છે એ બધી હરોળમાં, એટલે કે બધી લાઈનમાં આપેલું છે જે તમે લોકો ઇઝીલી જોઈ શકો છો, રાઈટ? પછી આપણને એ ટાઈપના બીજા પણ ક્વેશ્ચન પૂછેલા છે કે કયું એવું ફળ છે કે જે છેલ્લી ત્રણેય હરોળમાં આવેલું છે. યસ, તો એ પણ તમને બધાને ખ્યાલ હશે કે છેલ્લી ત્રણ લાઈનમાં આપણે જોવાનું કે કયું ફળ છે એ છેલ્લી ત્રણેય લાઈનમાં આપેલું છે. ઓકે, પછી એમ પણ પૂછાઈ શકે કે કયું ફળ છે જે છેલ્લી ચારેય હરોળમાં આપેલું છે. તો આપણે છેલ્લી ચાર લાઈનમાં જોવાનું કે કયું ફળ છે એવું કે જે ચારેય લાઈનમાં આવેલું છે. ઓકે, તો આ રીતના આપણને ક્વેશ્ચન આપેલા છે અને બાજુમાં ફળોનું ચિત્ર આપેલું છે જે એકદમ નિરાતે પહેલા જોવાનું છે, અને પછી પ્રશ્નો રીડ કરી અને તમારે તેના આન્સર લખવાના છે. એકદમ ઇઝી ક્વેશ્ચન છે, એટલા માટે તમારે જાતે કમ્પ્લીટ કરવાનો છે. ઓકે, અને તેની તમને પીડીએફ પણ મળી જશે, બટ ફર્સ્ટ તમારે જાતે લખવાના છે અને પછી ચેક કરવાનું કે તમારા આન્સર રાઈટ છે કે નહીં. ઓકે, તો હવે એકવાર આપણે ફર્સ્ટ રીકેપ પણ કરી લઈએ કે જસ્ટ તમારે ક્વેશ્ચન નંબર 4 છે એના પેજ ઉપર એક ચિત્ર આપેલું છે જેમાં બધા ફળો આપેલા છે, કેળા, તરબૂચ, સફરજન, અનાનસ એ બધી લાઈનમાં આપેલા છે. પછી તમારે બધા ફળો જોઈ અને સામેના પેજ ઉપર પ્રશ્નો આપેલા છે જે પ્રશ્નોને રીડ કરવાના અને સમજવાનું કે શું કહે છે. પછી બાજુના પેજ ઉપર ચિત્ર આપેલું છે તેમાંથી જોઈ અને જવાબ લખવાના. ઓકે, તો આઈ હોપ કે તમને બધાને સમજાય જ જશે. તો આ રીતે આજના હોમવર્કમાં ક્વેશ્ચન નંબર 4 છે કમ્પ્લીટ કરવાનો છે અને તમને પીડીએફ પણ મળી જશે. ઓકે, તો હવે આપણે નેક્સ્ટ ક્વેશ્ચન સ્ટાર્ટ કરીએ, ક્વેશ્ચન નંબર 5. ક્વેશ્ચન નંબર 5 છે,
નીચેના કોષ્ટકના આધારે પ્રશ્નોના જવાબ લખો. યસ, હવે આપણને કોષ્ટક આપેલું છે. ક્વેશ્ચન નંબર 4 ની છે. ક્વેશ્ચન નંબર 4 માં ચિત્રો આપેલા છે, રાઈટ? ચિત્રોના આધારે પ્રશ્નોના જવાબ લખવાના હતા. અને ક્વેશ્ચન નંબર 5 માં આપણને કોષ્ટક આપેલું છે, તો આપણે એક કોષ્ટકના આધારે આપેલ પ્રશ્નોના જવાબ લખવાના છે. ઓકે, તો ફર્સ્ટ ઓફ ઓલ આપણે શું કરવાનું હોય છે? યસ, કોષ્ટકને રીડ કરી સમજવાનું અને પછી પ્રશ્નોને રીડ કરી તેના જવાબ કોષ્ટકમાંથી ગોતી અને લખવાના હોય છે. જેમ આપણે ક્વેશ્ચન નંબર 4 માં તમને કહેલું છે કે ફર્સ્ટ તમારે બધા ફળોના ચિત્ર છે જોવાના છે, એ જ રીતે અહીં કોષ્ટક સમજવાનું અને પછી પ્રશ્નોના જવાબ લખવાના. તો ફર્સ્ટ આપણે કોષ્ટક છે ને સમજીએ. તો અહીં આપણને કોષ્ટક આપેલું છે, આઈસ્ક્રીમના કોનનું વેચાણ આપેલું છે કે પહેલા અઠવાડિયામાં કેટલું વેચાણ થયું છે, બીજા અઠવાડિયામાં કેટલું વેચાણ થયું છે, અને અહીં આપણને આઈસ્ક્રીમનો ફ્લેવર આપેલો છે. ઓકે, તો હવે ફર્સ્ટ ઓફ ઓલ આપણે કોષ્ટકને સમજી લઈએ કે આઈસ્ક્રીમનો ફ્લેવર છે વેનીલા. તો વેનીલા છે પહેલા અઠવાડિયામાં 5 વેચાણ અને બીજા અઠવાડિયામાં 6 વેચાણ. નેક્સ્ટ છે પિસ્તા. તો પિસ્તા નામનો ફ્લેવર છે એ પહેલા અઠવાડિયામાં 4 અને બીજા અઠવાડિયામાં 3 વેચાણ. પછી ચોકલેટ. તો ચોકલેટ છે પહેલા અઠવાડિયામાં 7 અને બીજા અઠવાડિયામાં 6 વેચાણ. સ્ટ્રોબેરી. તો સ્ટ્રોબેરી છે એ પહેલા અઠવાડિયામાં 3 અને બીજા અઠવાડિયામાં 4 આઈસ્ક્રીમ વેચાણ. પછી પાઇનેપલ. તો પાઇનેપલ છે પહેલા અઠવાડિયામાં 4 અને બીજા અઠવાડિયામાં 5 કોણનું વેચાણ, તો આઈસ્ક્રીમના કોણનું, રાઈટ? ઓરેન્જ. તો ઓરેન્જનું પહેલા અઠવાડિયામાં પણ 5 અને બીજા અઠવાડિયામાં પણ 5, એટલે કે સરખું વેચાણ થયું છે પાઇન ઓરેન્જનું. ઓકે, નેક્સ્ટ એટલે કે લાસ્ટ છે મેંગો. તો પહેલા અઠવાડિયામાં 5 અને બીજા અઠવાડિયામાં 7. ઓકે, એટલે કે મેંગોનું છે આ રીતનું વેચાણ થયું છે, પહેલા અઠવાડિયામાં 5 અને બીજા અઠવાડિયામાં 7. તો આ રીતે આઈસ્ક્રીમના કોણનું વેચાણ આપેલું છે કે પહેલા અઠવાડિયાનું અને બીજા અઠવાડિયા. હવે તેના આધારે આપણે પ્રશ્નોને સમજી અને તેના આન્સર લખવાના છે. તો હવે આપણે સ્ટાર્ટ કરીએ. ફર્સ્ટ ક્વેશ્ચન છે, પહેલા અઠવાડિયામાં આઈસ્ક્રીમનો કયો ફ્લેવર સૌથી વધારે પસંદગી પામી? એટલે કે અહીં પહેલા અઠવાડિયાની વાત કરેલ છે. આઈસ્ક્રીમનો કયો ફ્લેવર સૌથી વધુ પસંદગી પામ્યો? હવે સૌથી વધુ પસંદગી પામ્યો એ આપણને કઈ રીતે ખબર પડે? કે જે આઈસ્ક્રીમનો ફ્લેવર સૌથી વધુ વેચાણો હોય, કેમ કે વધુ ક્યારે વેચાય? કે જ્યારે લોકોને પસંદ આવે. ઓકે, એટલે માટે અહીં પૂછેલું છે કયો ફ્લેવર સૌથી વધારે પસંદગી પામ્યો, એટલે કે જે આઈસ્ક્રીમનો ફ્લેવર સૌથી વધુ વેચાણો હોય એ જ સૌથી વધારે પસંદગી પામ્યો હોય. ક્યારની વાત છે? પહેલા અઠવાડિયે. તો પહેલા અઠવાડિયામાં આપણે જોવાનું કે કયો આઈસ્ક્રીમનો ફ્લેવર છે સૌથી વધુ વેચાણો છે, કેમ કે જે ફ્લેવર વધુ વેચાય એ જ સૌને પસંદ આવ્યો હોય. તો આપણે અહીં જોઈએ 5 4 7 3 4 5 5. તો સૌથી વધુ કયો વેચાણો છે? યસ, 7 નંબર. એટલે કે 7 છે સૌથી મોટી સંખ્યા છે, એટલે કે તેનું વેચાણ સૌથી વધુ થયું છે. તો એ કયો ફ્લેવર છે? યસ, ચોકલેટ. કેમ કે ચોકલેટનો ફ્લેવરનો જે આઈસ્ક્રીમ છે એ પહેલા અઠવાડિયામાં 7 વેચાણ છે સૌથી વધારે, એટલે કે સૌથી વધારે એ જ ફ્લેવર વેચાય કે જે સૌથી વધારે પસંદગી પામ્યો હોય. તો અહીં આપણે લખવાનું કે પહેલા અઠવાડિયામાં આઈસ્ક્રીમનો ચોકલેટ ફ્લેવર સૌથી વધારે પસંદગી પામ્યો, કેમ કે એ સૌથી વધારે વેચાણો છે, રાઈટ? તો અહીં આપણે લખવાનું ચોકલેટ. એક શબ્દમાં જ આપણે જવાબ લખવાના છે. ઓકે, તો આપણે અહીં લખેલું છે કે ચોકલેટ ફ્લેવર છે સૌથી વધારે પસંદગી પામ્યો છે, કેમ કે સૌથી વધારે વેચાણો છે. ઓકે, તો હવે આપણે નેક્સ્ટ જોઈએ, એટલે કે સેકન્ડ ક્વેશ્ચન. સેકન્ડ છે, બીજા અઠવાડિયામાં આઈસ્ક્રીમનો કયો ફ્લેવર સૌથી ઓછો પસંદગી પામ્યો? બીજા અઠવાડિયામાં આઈસ્ક્રીમનો કયો ફ્લેવર છે સૌથી ઓછો પસંદગી પામ્યો? તો આપણે બીજા અઠવાડિયામાં જોવાનું કે કયો ફ્લેવર સૌથી ઓછો વેચાણો છે, એટલે કે નાની સંખ્યા ગોતવાની. તો 6 3 6 4 5 5 7. યસ, તો જવાબ આવે છે 3, કેમ કે જે સૌથી ઓછું વેચાણ હોય એ સૌથી ઓછો પસંદ આવ્યો હોય. તો આપણે એ જ પૂછેલું છે કે બીજા અઠવાડિયામાં આઈસ્ક્રીમનો કયો ફ્લેવર સૌથી ઓછો પસંદગી પામ્યો.
તો ઓછો પસંદગી કયો પામે હોય કે જે સૌથી ઓછો વેચાણો હોય તો અહીં ત્રણ છે એ સૌથી ઓછા છે એટલે કે ત્રણ જ આઈસ્ક્રીમ અહીં વેચાણા છે તો હવે આપણે એનો ફ્લેવર જોવાનો કેમ કે અહીં આપણને ફ્લેવર પૂછેલો છે કે કયો ફ્લેવર સૌથી ઓછા પસંદગી પામ્યો તો આપણે જોવાનું કે ત્રણ છે એ સૌથી ઓછા વેચાયેલા છે અને એ જ સૌથી ઓછો પસંદગી પામ્યો તો ત્રણ માં શું આવે છે યસ પિસ્તા એટલે કે બીજા અઠવાડિયામાં આઈસ્ક્રીમનો પિસ્તા ફ્લેવર સૌથી ઓછો પસંદગી પામ્યો તો અહીં આપણે જવાબમાં લખવાનું પિસ્તા ઓકે તો આઈ હોપ કે તમને આ બધા ક્વેશ્ચન સમજાતા જ હશે તો હવે આપણે નેક્સ્ટ જોઈએ નેક્સ્ટ છે કયો ફ્લેવર બંને અઠવાડિયામાં સરખો પસંદગી પામ્યો હવે કયો એવો આઈસ્ક્રીમનો ફ્લેવર છે કે જે બંને અઠવાડિયામાં સરખો પસંદગી પામે એટલે કે સરખો વેચાણ હોય ઓકે તો આપણે જોવાનું કે બંને અઠવાડિયામાં કયો ફ્લેવર એવો છે કે જે સરખો વેચાણો છે એટલે કે સરખો પસંદગી પામ્યો છે ઓકે કયો ફ્લેવર એવો છે તો અહીં 5 અને 6 છે એ પણ નહીં આવે 4 અને 3 છે એ પણ નહીં આવે 7 અને 6 છે સરખો અંક આવે એટલે કે સરખો વેચાણ હોય એ ફ્લેવરનું આપણે નામ લખવાનું છે કે કયો ફ્લેવર બંને અઠવાડિયામાં સરખો પસંદગી પામે તો 3 અને 4 છે એ પણ નહીં આવે 4 અને 5 છે એ પણ નહીં આવે 5 અને 5 યસ 5 અને 5 તો એ કયો ફ્લેવર છે ઓરેન્જ તો કહે ઓરેન્જ ફ્લેવર છે એ સૌથી સરખો એટલે કે બંનેમાં સરખો પસંદગી પામ્યો છે ઓરેન્જ ફ્લેવર બંને અઠવાડિયામાં સરખો પસંદગી પામ્યો છે કેમ કે બંને સરખા વેચાણા છે 5 અને 5 બંને અઠવાડિયામાં ઓકે તો આપણે અહીં લખવાનું ઓરેન્જ ઓરેન્જ ફ્લેવર બંને અઠવાડિયામાં સરખો પસંદગી પામ્યો ઓકે તો હવે આપણે નેક્સ્ટ જોઈએ નેક્સ્ટ છે બીજા અઠવાડિયામાં આઈસ્ક્રીમનો કયો ફ્લેવર સૌથી વધારે પસંદગી પામ્યો બીજા અઠવાડિયામાં આઈસ્ક્રીમનો કયો ફ્લેવર સૌથી વધારે પસંદગી પામ્યો તો આપણે જોઈએ કયો અંક સૌથી વધારે છે એટલે કે કયો ફ્લેવર સૌથી વધારે વેચાણો છે કેમ કે વધારે વેચાય એ જ ફ્લેવર સૌથી વધારે પસંદગી પામ્યો હોય બીજા અઠવાડિયામાં જોવાનું છે તો આપણે જોઈએ 6 3 6 4 5 5 7 યસ 7 છે રાઈટ તો 7 એટલે કે સૌથી વધારે એ ફ્લેવરનું વેચાણ થયું છે તો એ કયો ફ્લેવર છે મેંગો તો બીજા અઠવાડિયામાં આઈસ્ક્રીમનો મેંગો ફ્લેવર સૌથી વધારે પસંદગી પામ્યો કેમ કે જે ફ્લેવર સૌથી વધારે વેચાણો હોય એ જ સૌથી વધારે પસંદગી પણ પામ્યો હોય તો આપણે અહીં લખીએ મેંગો ઓકે તો હવે આપણે લાસ્ટ જોઈએ કયા અઠવાડિયામાં ચોકલેટ આઈસ્ક્રીમ વધારે વેચાય અને કેટલો તો ફર્સ્ટ ઓફ ઓલ આપણે જોઈએ ચોકલેટ આઈસ્ક્રીમ ક્યાં છે વેનીલા પિસ્તા ચોકલેટ યસ તો કયા અઠવાડિયામાં ચોકલેટ આઈસ્ક્રીમ વધારે વેચાય તો પહેલા અઠવાડિયામાં 7 અને બીજા અઠવાડિયામાં 6 પહેલા અઠવાડિયામાં 7 એટલે કે 7 વેચાણા અને બીજા અઠવાડિયામાં 6 તો આપણે અહીં લખવાનું છે કે કયા અઠવાડિયામાં ચોકલેટ આઈસ્ક્રીમ વધારે વેચાય તો 6 વધારે કે 7 યસ 7 વધારે તો કયું અઠવાડિયું છે પહેલું અઠવાડિયું તો આપણે અહીં લખવાનું કે પહેલા અઠવાડિયામાં ચોકલેટ આઈસ્ક્રીમ વધારે વેચાય અને કેટલો તો જવાબ આવે 7 તો આપણે અહીં લખીએ પહેલા અઠવાડિયામાં અને કેટલો તો એમાં જવાબ આવે છે 7 ઓકે તો આ રીતે આપણને જે કોષ્ટક આપેલું છે તેના આધારે આપણે પ્રશ્નોના જવાબ લખેલા છે અને આની પણ પીડીએફ તમને મળી જશે અને આપણે સ્વાધ્યાય પોથીમાં ક્વેશ્ચન નંબર 5 છે ને પણ કમ્પ્લીટ કરવાનો છે તો આઈ હોપ કે તમને બધાને સમજાય જ ગયો હશે તો હવે આપણે નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ક્વેશ્ચન નંબર 6 ક્વેશ્ચન નંબર 6 છે તમારા જમણા હાથની છાપ પાડી નીચે જણાવ્યા મુજબ કરો તો અહીં તમારે તમારા જમણા હાથની છાપ પાડવાની છે એટલે કે જે હાથથી તમે જમો છો એ હાથની તમારે અહીં છાપ પાડવાની છે રાઈટ કોઈ પણ કલરથી તમે ત્યાં છાપ પાડી શકો છો જે પણ કલર અવેલેબલ હોય અને તમને ગમતો હોય એ કલરથી તમારે ત્યાં છાપ પાડવાની છે તો અહીં હું જસ્ટ એમનો હાથ ડ્રો કરું છું રાઈટ
તમારે તમારા જમણા હાથની આ છાપ પાડવાની છે ઓકે હું અહીં જસ્ટ મારો હેન્ડ છે ને ડ્રો કરું છું જસ્ટ સમજાવવા માટે રાઈટ તો અહીં આપણે હવે નીચે જે પ્રમાણે કહેલું છે એ પ્રમાણે ઉપર જે છાપ પાડેલી છે એ હાથમાં આપણે ડ્રો કરવાનું છે ફર્સ્ટ છે સૌથી લાંબી આંગળી પર ગોળ કરો તો સૌથી લાંબી આંગળી કઈ છે યસ વચ્ચેની તો વચ્ચેની જે આંગળી છે એમાં આપણે ગોળ કરવાનું પછી નેક્સ્ટ છે સૌથી નાની આંગળી પર ચોરસ કરો તો સૌથી નાની આંગળી કઈ છે યસ લાસ્ટ ફિંગર એટલે કે છેલ્લી આંગળી તો એના ઉપર આપણે ચોરસ કરવાનું પછી અંગૂઠા પર ત્રિકોણ કરો તો અંગૂઠો છે એના ઉપર આપણે ત્રિકોણ કરવાનું છે આ રીતે પછી પહેલી આંગળી પર લંબચોરસ દોરો તો અંગૂઠા પછીની જે આંગળી હોય છે એટલે કે આ અંગૂઠો એના પછીની જે આંગળી હોય છે એ પહેલી આંગળી કહેવાય છે તો પહેલી આંગળી ઉપર આપણે લંબચોરસ દોરવાનું છે તો અહીંયા આપણે લંબચોરસ દોરીએ ત્રીજી આંગળી પર ષટકોણ કરો એટલે કે ત્રીજી આંગળી છે તો આ પહેલી આંગળી બીજી આંગળી અને ત્રીજી એટલે કે છેલ્લેથી બીજી આંગળી ઉપર આપણે ષટકોણ જેમાં છ સાઈડ આવેલી હોય તેને ષટકોણ કહેવાય છે તો એ આપણે અહીં ડ્રો કરવાનું ઓકે તો આ રીતે આપણે ફર્સ્ટ ઓફ ઓલ આપણા જમણા હાથની છાપ પાડવાની છે અને નીચે દર્શાવ્યા મુજબ આપણે ફિંગર ઉપર ડ્રો કરવાના છે આકારો જે આકારો આપણને અહીં કહેવામાં આવ્યા છે ઓકે તો આ રીતે ક્વેશ્ચન નંબર 6 છે એકદમ ઈઝી અને નાના ક્વેશ્ચન છે જેને તમારે આજે કમ્પ્લીટ કરવાના છે ઓકે તો હવે આપણા ક્વેશ્ચન 1 2 6 અહીં કમ્પ્લીટ થાય છે અને નેક્સ્ટ એટલે કે બાજુના પેજમાં એક પ્રવૃત્તિ આપેલી છે જે ફર્સ્ટ પ્રવૃત્તિ છે ઘરે જ અવેલેબલ નથી આપણે સ્કૂલમાં આવીએ તો જ કરી શકીએ પછી નેક્સ્ટ પેજ ઉપર બીજી પ્રવૃત્તિ આપેલી છે જેમાં છે બટરફ્લાય એટલે કે પતંગિયો આપેલું છે તો તેમાં તમારે તમને મનગમતા કલરથી અંગૂઠાની છાપ પાડવાની છે પતંગિયામાં પ્રવૃત્તિમાં બીજી પ્રવૃત્તિ છે તેમાં એક પતંગિયો આપેલું છે અને એ પતંગિયામાં તમારે યસ બધાની ફેવરેટ વસ્તુ અંગૂઠાથી છાપ પાડવાની છે એટલે કે પ્રિન્ટ કરવાનું છે થંબ પ્રિન્ટ ઓકે એટલે કે અંગૂઠાથી છાપ પાડવાની છે પતંગિયામાં પછી નીચે તમારે જે કોષ્ટક આપેલું છે કે લાલ ગુલાબી લીલો પીળો એવા બધા જ કલર્સના નામ આપેલા છે તો તમારે ત્યાં અંક લખવાના છે કે તમે લાલ કલરથી અંગૂઠાની કેટલી છાપ પાડી પીળા કલરથી અંગૂઠાની કેટલી છાપ પાડી લીલા કલરથી અંગૂઠાની કેટલી છાપ પાડી એ અંક ત્યાં લખવાના છે જો તમે લાલ કલરથી અંગૂઠાની 5 પ્રિન્ટ પાડી હોય તો તમારે ત્યાં 5 અંક લખવાનો પછી લીલા કલરથી 2 પ્રિન્ટ કરી હોય તો લીલાની નીચે 2 લખવાનો આ રીતે બીજા નંબરની પ્રવૃત્તિ છે કે પતંગિયાનું ચિત્ર આપેલું છે એ ચિત્રમાં તમારે યસ અંગૂઠાથી તમને મનગમતા કલરની છાપ પાડવાની છે અને નીચે લખ્યા એ પ્રમાણે રંગ લખેલા છે તેમાં તમારે જેટલી પણ કલરની પ્રિન્ટ કરેલી હોય એ અંક લખવાનો છે પછી પીળા કલરથી 6 કરી હોય તો 6 લખવાના લાલ કલરથી 3 કરી હોય તો 3 અંક લખવાના એ રીતે જેટલી પણ પ્રિન્ટ કરી હોય જે કલરની એ ત્યાં અંક પણ લખવાનો છે ઓકે તો આ રીતે આપણું ચેપ્ટર 9 છે માહિતીનો ઉપયોગ એ અહીં કમ્પ્લીટ થાય છે અને નેક્સ્ટ પેજ ઉપર તમને ચાલો ગૃહ કાર્ય કરીએ જેમાં એક ક્વેશ્ચન આપેલો છે જે એકદમ ઇઝી છે અને એ જ ક્વેશ્ચન ઓલરેડી આપણે ક્વેશ્ચન 3માં સમજી ગયા છીએ ઓકે ત્યાં આપણને નામો આપેલા છે જુદા જુદા અક્ષરમાં તો એ અક્ષરોને ગણી અને આપેલ આકારમાં આપણે અંક લખવાનો કે કેટલા નામનું અક્ષર એટલે કે નામ આપેલું છે કેટલા અક્ષરો તો આપણે ત્યાં અંક લખવાનો છે અને નીચે સેમ ક્વેશ્ચન પૂછેલા છે કે 2 અક્ષરોના કેટલા નામ છે 3 અક્ષરોના કેટલા નામ છે જે ઓલરેડી આપણે ક્વેશ્ચન 3 સમજી ગયા છીએ તો ચાલો ગૃહ કાર્ય કરીએ એ ક્વેશ્ચન પણ તમારે જાતે કમ્પ્લીટ કરવાનો છે અને પતંગિયાવાળો ક્વેશ્ચન પણ જે એક પ્રવૃત્તિ છે એટલે કે એક્ટિવિટી છે રાઈટ આપણે ઘણા ટાઈમથી એક એક્ટિવિટી કરેલ નથી એટલા માટે અગેન હવે આપણે એક્ટિવિટી એક કરવાની છે રાઈટ પતંગિયાવાળી કે જેમાં તમારે થંબ પ્રિન્ટ એટલે કે અંગૂઠાની છાપ કરવાની છે અને ચાલો ગૃહ કાર્ય કરીએ એમાં જુદા જુદા અક્ષરો આપેલા છે નામમાં તો એ અક્ષરોને ગણી અને આપેલ આકારમાં
છે જસ્ટ કાઉન્ટ કરીને ઓકે તો એક ક્વેશ્ચન તમને હવે બધાને આવડે છે તો તમારે એ જાતે કમ્પ્લીટ કરવાનો છે ચાલો ગ્રુપ કાર્ય કરી ઓકે તો આ રીતે આપણો ચેપ્ટર 9 છે માહિતીનો ઉપયોગ જેના સેશન 2 ને અહીં કમ્પ્લીટ કરીએ છીએ અને આ ચેપ્ટર ને પણ અહીં કમ્પ્લીટ કરીએ છીએ તો આઈ હોપ કે બધાના ચેપ્ટર આવડી જ ગયો હશે જેમાં જસ્ટ આપણે ફર્સ્ટ બે ક્વેશ્ચન માં તો આપણે આકારો ગણી લખી અને તેમાં રંગ પૂરેલા છે અને આજે જેમ ચાલો ગ્રુપ કાર્ય કરાવેલું છે એ જ ક્વેશ્ચન 3 માં પણ આપણે સમજી ગયા ઓકે અને ક્વેશ્ચન 4 માં શું કરેલું છે યસ ફોડોના ચિત્ર આપેલા છે તેના આધારે પ્રશ્નોના જવાબ લખેલા પછી ક્વેશ્ચન 5 માં આઈસ્ક્રીમના કોનના વેચાણનું કોષ્ટક આપેલું હતું તેના આધારે પણ પ્રશ્નોના જવાબ આપણે કમ્પ્લીટ કરેલા છે અને ક્વેશ્ચન 6 આપણે જોયું કે જમણા હાથનો છાપ લેવાની છે જમણા હાથની અને પછી તેની નીચે જે મુજબ દર્શાવેલ છે મુજબ આપણે એ હાથની ફિંગર ઉપર બધા આકારો કરવાના છે અને એક એક્ટિવિટી કરવાની છે પતંગિયામાં આપણે થંબ પ્રિન્ટ એટલે કે અંગૂઠાની છાપ કરવાની છે ઓકે અને ચાલો ગ્રુપ કાર્ય કરીએ પણ એકદમ ઈઝી ક્વેશ્ચન છે જે તમારે આજે હોમવર્કમાં કમ્પ્લીટ કરવાનો છે તો આઈ હોપ કે બધાના એકદમ ઈઝી ચેપ્ટર સમજાય જ ગયો હશે ઓકે તો હવે આપણે નેક્સ્ટ વિડિયો લેક્ચરમાં ન્યૂ ચેપ્ટર સ્ટાર્ટ કરવાનું છે ઓકે તો આજે તમને સ્વાધ્યાય પોથીની પીડીએફ મળે એ રીતે તમારે તમારી સ્વાધ્યાય પોથીમાં ચેપ્ટર 9 કમ્પ્લીટ કરવાનું છે હોમવર્કમાં ઓકે તો હવે આજે આપણે ચેપ્ટર 9 માહિતીનો ઉપયોગ એના સેશન 2 ને કમ્પ્લીટ કરીએ છીએ અને ચેપ્ટર 9 ને પણ કમ્પ્લીટ કરીએ છીએ ઓકે તો આઈ હોપ કે બધાને સમજાઈ ગયું હશે ઓકે તો હવે આજે આપણા વિડિયો લેક્ચરને પણ અહીં કમ્પ્લીટ કરીએ